વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને મિત્રો? આપણે ધોરણ 12ની અંદર કોમ્પ્યુટરમાં આપણું ચેપ્ટર નંબર 9મું છે, એરે અને સ્ટ્રિંગનો ઉપયોગ. હવે લાસ્ટ લેક્ચરની અંદર આપણે વાત કરી હતી કે એરે એટલે શું, એરેની સમજૂતી મેળવી હતી કે એક સરખી એટલે કે સંખ્યા હોય કે અક્ષરો હોય એનું એક પ્રકારનું લિસ્ટ તૈયાર કરીએ છીએ આપણે. એની અંદર પછી વાત થઈ હતી કે 1D એરે એટલે કે 1D એરે, તો કે તમને ખાલી એમ એમ લિસ્ટ પ્રકારે જ આખો એરે મળી જાય. પછી આપણે 2D એરે વિશે વાત થઈ હતી કે 2D એરે છે એ આડી હરોળ અને ઊભી હરોળ બંનેને ભેગા કરીને એક પ્રકારનું કોષ્ટક બનાવે છે, અને કોષ્ટકના સ્વરૂપમાં સંખ્યાનો સંગ્રહ થાય છે. તો હવે આપણે વાત કરીએ મિત્રો કે જે 2D એરે છે એ કઈ રીતે કામ કરે છે. લાસ્ટમાં 1D એરે વિશે શીખ્યા હતા, અત્યારે 2D એરે વિશે જોઈએ છીએ. આના પછીના વિડીયોની અંદર આપણે લોકો બેયનું એક એક એક્ઝામ્પલ જોઈ લઈશું. એટલે પહેલાં બેયમાં મેં તમને સમજાવી દઉં થિયરી, પછી એનું એક આવે એક એક એક્ઝામ્પલ આપણે જોઈ લઈશું. ઓકે, હવે શું કહે છે તો કે દ્વિપરિમાણીય એટલે કે 2D એરે હાર અને સ્તંભ સ્વરૂપે કોષ્ટકીય માહિતીનો સંગ્રહ કરવા માટે ઉપયોગી થાય છે. કેવો કેવો એરે છે? દ્વિપરિમાણીય, જેને આપણે 2D એરે કહીએ છીએ. એ શું કરશે તો કે હાર અને સ્તંભ એટલે કે આડી અને ઊભી રેખાઓ એને જોડી અને એક કોષ્ટક બનાવશે, અને કોષ્ટકની અંદર માહિતીનો સંગ્રહ કરશે. દાખલા તરીકે 5 વિદ્યાર્થીઓના 3 કસોટીના ગુણ દર્શાવવા માટે નીચેની આકૃતિ 9.8માં દર્શાવ્યા મુજબ 5 હાર અને 3 સ્તંભવાળી કોષ્ટકીય ગોઠવણીનો ઉપયોગ કરી શકીએ. હવે 1Dમાં શું હતું કે એક વિદ્યાર્થી હતો એની વાત કરી હતી. હવે અહીંયા આપણે શું થયું તો કે ત્યાં આઈ થિંક ત્યાં છે ને આપણે 3 વિદ્યાર્થીઓની વાત કરી હતી. જોઈએ આપણે, જો અહીંયા શું કહે છે તો કે અહીંયા આપણે એક જ માટેની વાત કરતા હતા કે જે અહીંયા માર્ક્સ છે આ વાળી વસ્તુ. હવે તો કે અહીંયા આપણને શું કહે છે તો કે 5 વિદ્યાર્થીઓ છે અને એને એના કેટલી તો કે એની 3 કસોટીના ગુણ. ઓલામાં 5 વિદ્યાર્થીઓ હતા એની એક જ કસોટી દેખાડવાની વાત હતી. તો અહીંયા તમારે આ 3 કસોટી થાય છે, ટેસ્ટ 1, ટેસ્ટ 2 અને ટેસ્ટ 3, અને આમ બધું ભેગું કરી અને આખું એક સરસ મજાનું કોષ્ટક બને છે. હવે તો કે એની વાત કરીએ આગળ તો કે ગણિતમાં આપણે તેને 5 હાર અને 3 સ્તંભવાળું શ્રેણિક કહીએ છીએ, જેમાં દરેક ઘટકમાં ગુણ હોય છે. તો કે આને આપણે મેટ્રિક્સ અથવા તો શ્રેણિક તરીકે ઓળખાય ગણિતની અંદર, જેમાં બધામાં કંઈક કંઈક ઘટકો પડ્યા છે. હવે જાવામાં 2D એરે ઘોષિત કરવા માટે એરેનું નામ અને મોટા કૌંસની બે જોડી સ્ક્વેર બ્રેકેટ કે જે અનુક્રમે પરિણામો હાર અને સ્તંભના કદનો ઉલ્લેખ કરે છે. હવે ઓલામાં શું થતું હતું તો કે એક જ ચોરસ કૌંસનો ઉપયોગ કરતા હતા. હવે અહીંયા આપણે છે ને બે ચોરસ કૌંસનો ઉપયોગ કરીએ છીએ. તો આપણને એવું એક્ઝામમાં પૂછીએ કે ભાઈ બે ચોરસ કૌંસ છે તો પહેલો કૌંસ શેના માટે, તો કે પહેલો કૌંસ આવશે રો અથવા તો હાર માટે, અને બીજો કૌંસ શેના માટે આવશે તો કે કોલમ માટે. તમારે કેટલી રો જોઈએ છે એ પહેલા કૌંસમાં લખવાનું છે, અને કેટલી કોલમ જોઈએ છે એ તમારે બીજા કૌંસમાં લખવાનું રહેશે. બરાબર છે મિત્રો? તો આ એની વાત. દાખલા તરીકે સળંગ મેમરીમાં 5×3=15 પૂર્ણાંક કિંમતોનો સંગ્રહ કરવા માટે નામનો એરે ઘોષિત કરવા માટે તેમજ બનાવવા માટે નીચેનું આપેલું વિધાન વપરાય છે. હવે આ 5×3 કઈ રીતના? તો કે આમ ઊભી 5 જોઈએ છે અને આડા કેટલા જોઈએ છે? તો કે 3 જોઈએ છે. એટલે આપણે અહીંયા 5 લખીએ, અહીંયા 3 લખીએ, તો એ થઈ ગયું ને 5×3=15, અને આ જેટલા ઘટકો છે બધા એ થઈને 15 જેવા થશે. તો જો અહીંયા કીધું છે આ ઇન્ટીજર શું છે, ડેટા ટાઈપ છે, માર્ક્સ શું છે, એરેનું નામ છે, પછી હાર માટે પહેલું અને સ્તંભ માટે બીજું એટલે કે રો અને કોલમ, પછી અહીંયા શું કર્યું તો કે એરે બનાવવાનો પ્રક્રિયક લીધો ન્યૂ, પછી ઇન્ટીજર તો કે એની જે ડેટા ટાઈપ હતી એ જ,
पांच शू तो के पांच रो बनावानी छे अने त्रण कॉलम बनावानी छे एटले आ रीतना आपने एक आउटपुट एमां तैयार थईने मळशे। तो आ जे छे आपलो 2D एरे छे। 1D एरे में शू करता था तो के खाली एक ज काउंस आवतुं हतुं, अहींया तमारे शू थाय छे तो के बे काउंस आवे छे, रो माटेनुं जुदुं काउंस अने कॉलम માટેનો જુદો કાઉન્સ। ઓકે, હવે શું કહી છે એની વાત કરીએ। અહીં તાર્કિક દ્રષ્ટિએ એરે પાંચ હાર અને ત્રણ સ્તંભ સાથે એક કોષ્ટક તૈયાર કરશે, પાંચ હાર અને ત્રણ સ્તંભ સાથે। ભૌતિક દ્રષ્ટિએ તે સળંગ મેમરીમાં સંગ્રહાયેલ 15 પૂર્ણાંક કિંમતો છે જે 60 બાઇટ જગ્યા મેમરીમાં રોકે છે। હવે આપણને એમ થાય કે આ 60 કઈ રીતના સર આવ્યું, તો પહેલા લેક્ચરમાં મેં કીધું હતું કે ઇન્ટીજર જે છે 4 બાઇટનો ઉપયોગ કરે છે એક મેમરીને સંગ્રહ કરવા માટે। તો અહીંયા તમારી પાસે કેટલી છે, તો કે 15 બાઇટ છે, તો 15 × 4 એટલે 60, યાદ આવ્યું। તો આ પ્રકારનો પ્રેક્ટિકલ ક્વેશ્ચન પણ એક્ઝામમાં પૂછાઈ શકે છે, તો ખાસ ધ્યાન રાખવાનું છે। હવે માર્ક્સ 5-3માં એક 5 ઘટકનો 1D એરે ઓળખ બનાવે છે। આકૃતિ 9.9માં દર્શાવ્યા પ્રમાણે આ દરેક ઘટક 3 પૂર્ણાંક સંખ્યાનો એક 1D એરે એક ઓબ્જેક્ટ છે। હવે જો અહીંયા શું છે, તો કે અહીંયા આપણે આ બનાવ્યું, આ રેફરન્સ વેરિયેબલ છે, પછી માર્ક્સ 0 0, પછી 1 0 2 0, અહીંયા આ રીતના આખું એક આપણું એરે જે છે એ એરે આખો એક અહીંયા આપણે આ પ્રકારે તૈયાર થયો છે। પહેલાં આ 0 વાળું 0 માં 0, પછી આ 0 ની અંદર 1 અને 0 ની અંદર 2, એટલે આ પ્રકારે ત્રણ જે છે એ વસ્તુ બની કે આ 1, આ 0, 1 અને 2, એટલે 3 થઈ ગઈ, તમારી 3 ટેસ્ટ થઈ ગઈ। અને આમ જે ઊભા જે બનાવ્યા એ 5 તમારી રો થઈ ગઈ અને 3 કોલમનું, તો એ પ્રમાણે થયું કે 0 1 2 3 4 એટલે 5 અને 0 1 અને 2 એટલે 3, તો 5/3 જે આપણે કરવાનું છે એરે બનાવવાનો છે એ એરે અહીંયા બન્યો। હવે 2D એરેને ઘોષિત કરવાની અને પ્રારંભિક કિંમતો આપવાની રીતે સંપૂર્ણપણે 1D જેવી જ છે, એટલે કે જે આપણે એમાં કિંમતોને આપવાનું જે કામ કરીએ છીએ એ જે તમારો 1D એરે છે એ જ પ્રકારે છે, સિવાય કે પરિમાણની સંખ્યા। 2D એરેમાં દરેક હાર એ 1D એરે તરીકે ઓળખાય છે, આથી 1D એરેની પ્રારંભિક કિંમતો આપવાની રીત જ 2D એરેની દરેક હારને પ્રારંભિક કિંમત આપવા માટે છગડીયા કૌંસની અંદર અલ્પવિરામમાં અલગ પાડીને તેના ઘટકોથી કિંમતો આપવામાં આવે છે। એટલે કે હાર જે છે આપણી રો જે છે, તો રોની વાત કરે છે, તો કે ભાઈ રો કઈ રીતના, તો કે ઈ જે આપણું 1D એરે છે એવી જ રીતના તમારે છગડીયા કૌંસની અંદર એમાં તમારે કિંમતો લખતી જવાની છે અને અલ્પવિરામ કરતું જવાનું છે, તો ઈ એ પ્રકારે એમાં કામ કરશે। હવે જો અહીંયા આપણને આપ્યું છે, આપણે અહીંયા તો હું એક્ઝામ્પલ જોઈ જ નાખીએ છીએ, અને એવું હશે તો પછી 1D એરેનું પણ એક્ઝામ્પલ જોઈ નાખશું। હવે અહીંયા છે ને આ માર્ક્સ 1 નામનું બનાવ્યું છે, માર્ક્સ 1 એની અંદર શું કર્યું, તો કે 5/3 એટલે કે 15, પછી ઇન્ટીજર માર્ક્સ 2 બનાવ્યું તો કે એની અંદર પણ 5/3 કર્યું, પછી માર્ક્સ 3 બનાવ્યું એની અંદર પણ 5/3 કર્યું। પણ તમે જો આ ત્રણેયમાં આપણે કોઈ પ્રકારની સંખ્યા આપી નથી, જો આ 1, 2 અને 3 બધામાં 0 0 છે, તમે કંઈ સંખ્યા જ નહીં આપો તો એ તો પછી એમને 0 ને 0 મૂકી દેશે। હવે શું કર્યું, તો કે હવે તમે ઇન્ટીજર માર્ક્સ 4 નામનો એરે બનાવ્યો અહીંયા, હવે એની અંદર તમે જોઈ શકો છો 50, 60, 70 છગડીયો કાઉન્સ કર્યો અને છગડીયા કાઉન્સની અંદર અલ્પવિરામથી જુદું પડ્યું, હમણાં આગળ જે વાત થઈ એ વારી આપી। હવે જુઓ તો કે 50, 60, 70 વાળું જે છે એ બધું તમને દેખાશે આ રીતના, તો આ બે જે છે એ બેનું પર એક્ઝામ્પલ રિઝલ્ટ તમને અહીંયા મળ્યું છે, અને આ જે છે system.out.print ઈ છે ને એરે કોઈ પણ વિધાન હોય ને એને છાપવા માટેનો ઉપયોગ એનો ઉપયોગ થાય છે। જો અહીંયા શું લખ્યું છે, 2D એરે માર્ક્સ, જો છે અહીંયા 2D એરે માર્ક્સ, અને પાછું એ બધામાં સરખું છે, જોઈ લો અહીંયા આ વસ્તુ, તો આની વાત થઈ છે કે જે 2D એરે જે છે એના વિશેની વાત થઈ કે એ વસ્તુ આ રીતના તૈયાર થઈ તમારી 2D એરે વાળી।
તો આ પ્રકારે આપણો જે આ એરે છે આ એરે તૈયાર થઈ છે આપણો 2D એરે અને 1D એરે. હવે જો અહીંયા છે ને હજી એને એક એક્ઝામ્પલ આપ્યું છે, આ એક નાનકડું એક્ઝામ્પલ છે, ખાલી ફટાફટ જોઈ લઈએ કે અહીંયા શું થઈ ગયું. તો કે અહીંયા કેરેક્ટર નેમ્સ લીધું, વેરિયેબલ એક એરેનું નામ આપ્યું, નામ શું છે તો કે નેમ્સ છે. હવે એમાં તમે અહીંયા પહેલાં બે કાઉન્ટ્સ લીધા, પછી પહેલાંમાં તમારે શું દર્શાવવાનું છે કે જાવા, પછી બીજામાં સી, પછી ત્રીજામાં સી પ્લસ પ્લસ, ચોથામાં બેઝિક અને પાંચમામાં પાસ્કલ. તો આ નેમ્સ આ જે છે એ રેફરન્સ વેરિયેબલ, કારણ કે અહીંયા તમારે કેરેક્ટર લેવાના છે, ઇન્ટીજર લીધા હોય તો ઇન્ટીજર દેખાડશે. હવે તો કે અહીંયા ઝીરોમાં શું દેખાડશે, જાવા દેખાડશે, વનમાં શું આવશે, સી આવશે, ટુમાં સી પ્લસ પ્લસ, થ્રીમાં બેઝિક અને ફોરમાં પાસ્કલ. તો મિત્રો આ રીતના પણ તમને એક્ઝામમાં પૂછાઈ શકે છે, ખાસ ધ્યાન રાખજો. તો આ વસ્તુનું ભૂલાય નહીં કે ભાઈ જો આ રીતના પ્રેક્ટિકલ ક્વેશ્ચન લઈ લેશે આપણી પાસે કે ભાઈ આવી રીતનું આપ્યું છે અને આમાં એમ કહેશે કે ભાઈ 2ની વેલ્યુ જણાવો, આ આપેલા એરેમાં 2ની વેલ્યુ શું છે. તો આપણે શું વિચારવાનું, તો કે આ 0, આ 1 અને આ 2ની વેલ્યુ શું છે, સી પ્લસ પ્લસ છે. તો આ વસ્તુ એક ખાસ ધ્યાન રાખવાની છે. ઓકે, આ વસ્તુ થઈ. અને હવે એક જે છે ને આપણે, ઓકે તો આપણે અહીંયા આ લેક્ચર જે છે અને આ વિડીયો અહીંયા સુધી રાખીએ છીએ. નેક્સ્ટ વિડીયોની અંદર જે એના નેક્સ્ટ પોઈન્ટ હશે, એટલે જે આપણા પહેલા 1D એરેનું એક એક્ઝામ્પલ છે, એ પણ આમાં સાથે જોઈ લેશું. ઓકે, તો આ એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, થિયરીના લેવલથી પ્રેક્ટિકલ જ્યારે ક્યારે પણ થશે ત્યારે આનું કરી લેશું આપણે, પણ આ વસ્તુ તમને સમજાઈ જવી જોઈએ. ઓકે મિત્રો, સારું, ચલો તો અહીંયા સુધી રાખીએ છીએ લેક્ચરને. થેન્ક યુ.